દુકાનનું નામ દીપ સેલ્સ એન્ડ સર્વિસ, એડ્રેસ A19 તેજેન્દ્ર કોમ્પ્લેક્સ, ટોરેન્ટ પાવરની સામે, ઓઢવ રોડ. અમે પાવર ટૂલ્સમાં ઇન્ડસ્ટ્રીયલ અને કન્સ્ટ્રક્શન મશીનરી જે વપરાતી હોય એ બધી જ રાખીએ છીએ અને એમના સ્પેર પાર્ટ બધાય. પછી કટિંગ વ્હીલ છે, ડીસી વ્હીલ છે, માર્બલ કટિંગ બ્લેડ છે, પછી વેલ્ડિંગમાં વેલ્ડિંગ મશીન, વેલ્ડિંગ એસેસરીઝ બધી, હોલ્ડર, કેબલ, પછી કટઓફ મશીન, કટઓફ વ્હીલ, પછી સર્વિસ સ્ટેશન, દરેક કંપનીના મશીનોનું સર્વિસ સ્ટેશન, હિટાચી હોય, બોસ હોય, ડીવોલ્ટ હોય, સ્ટેનલી હોય, પછી ડોંગચેંગ છે, તમામ પ્રકારના મશીનોનું સર્વિસ સ્ટેશન ને એના સ્પેર પાર્ટ મળે. અમારે ત્યાં પાવર ટૂલ્સમાં હિટાચી છે, બોસ છે, ડીવોલ્ટ છે, સ્ટેનલી છે, કેપીટી છે, દરેક કંપનીના ઓરિજિનલ સ્પેર પાર્ટ, એસેસરીઝ, સંતોષકારક રિપેરિંગ કામ માટે અવશ્ય મુલાકાત લેવી.